વિજ્ઞાન અને અધ્યાત્મ પરસ્પર પૂરક. લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. ઓડિયો 6. પરિવર્તન ચક્રમાં ફરતું આપણું બ્રહ્માંડ. આકાશ પર નજર નાખવાથી એક કાળી ચાદર પર કેટલાક આગિયા જેવા બેઠેલ તારા ચમકતા દેખાય છે. દિવસમાં એક ફાનસ જેવી અને રાત્રે લાલટેન જેવી રોશની ચમકાવતા બે ગોળા ફરતા નજર આવે છે. સૂક્ષ્મ દ્રષ્ટિ અહીં સમાપ્ત થઈ જાય છે, જ્યારે ઊંડાણમાં ઉતરીને વાસ્તવિકતા શોધવાની મથામણ ચાલે છે ત્યારે ખ્યાલ આવે છે કે એ ન ગણ્યની પાછળ ન જાણે કેટલો વિશાળ વિસ્તાર છુપાયેલો પડ્યો છે. એના પડ ઉકેલાતા વિશાળતાનો અનંત વિસ્તાર આંખોની સામે આવીને ઊભો થઈ જાય છે. બ્રહ્માંડનું સ્વરૂપ ક્યારેક માનવીય માન્યતાના અનુસાર ઘણું નાનું હતું, પરંતુ હવે પર્યવેક્ષણથી એની વિશાળતા એટલી વધી છે કે એની કલ્પના કરતાં કરતાં મગજ ચકરાવા લાગે છે. ક્યારેક બ્રહ્માંડ એટલું નાનું પણ રહ્યું હશે જેને શ્રી કૃષ્ણ ચંદ્ર પોતાના મુખમાં રાખેલી ગોળીની જેમ યશોદા અથવા અર્જુનને દેખાડી શકે. રામચંદ્ર માટે પણ કદાચ એ શક્ય રહ્યું હોય કે તેઓ મોટી સોપારી જેટલા બ્રહ્માંડની ઝાંખી કૌશલ્યા અને કાગભૂસુંડીને થોડુંક મલકાઈને સારી રીતે કરાવી શક્યા હોય. હવે તેવી સ્થિતિ રહી નથી. હવે કોઈ હનુમાન સૂરજને મધુર ફળ સમજીને ગળવા માટે તૈયાર થશે નહીં. બ્રહ્માંડ વિશે જેમ જેમ જાણકારીઓ વધતી જાય છે તેમ તેમ એના વિસ્તારની સીમા વધતી જાય છે. હજી તે નાનપણની જ અવસ્થામાં છે. તેને વધવા, ફેલાવા અને પરિપુષ્ટ થવામાં ઘણો સમય લાગશે. પ્રૌઢતા આવવાની સાથે જ વૃદ્ધાવસ્થાની કરચલીઓ પડવી શરૂ થશે. કમર ઝૂકશે, ખાંસી, હાંફનો સિલસિલો ચાલશે અને ઘટતા ઘટતા હારેલ થાકેલ જીર્ણશીર્ણ થઈને તે મરણની તૈયારી કરશે. મૃત્યુ પછી એને ફરી જન્મ લેવામાં કેટલો સમય ભૂતકાળ જેવી ગર્ભાવસ્થામાં રહેવું પડશે એ તો કહી શકાતું નથી, પરંતુ એટલું ચોક્કસ છે કે જન્મ મરણના ચક્રમાં પદાર્થો અને પ્રાણીઓની જેમ બ્રહ્માંડને પણ પસાર થવું પડશે. પહેલાં આવી જન્મ મરણની સ્થિતિ કેટલીક વાર આવી હશે અથવા ભવિષ્યમાં કેટલીક વાર આવી શકે છે. આ ગતિચક્રનો આદિ અંત શું છે તે સંબંધમાં તેનો સર્જક જ કહી શકે. આપણે અલ્પજ્ઞ પ્રાણી તો એટલું જ કહી શકીએ કે વર્તમાન કલ્પનું પ્રસ્તુત બ્રહ્માંડ હજુ બાલ્ય અવસ્થામાં છે અને ક્રમશઃ વધતું ફૂલતું જઈ રહ્યું છે. સંભવતઃ કેટલાક સમય પછી તે ફાટવા લાગશે. આપણી નિહારિકાને મંદાકિની નામથી ઓળખવામાં આવે છે. એની સાથે 1 અબજથી વધુ સૌરમંડળ જોડાયેલ છે. એનો વિસ્તાર 1 લાખ પ્રકાશ વર્ષ આંકવામાં આવ્યો છે. સંબંધ સૌરમંડળ તેને કેન્દ્ર માનીને અનંત આકાશમાં પોતાની નિર્ધારિત કક્ષા પર ચાલતા એની પરિક્રમા કરી રહ્યા છે. આપણે આપણા સૌરમંડળને તે પરિક્રમામાં લગભગ 30,000 વર્ષ લાગે છે. આટલું ભ્રમણ કરી લીધા પછી તે પોતાની પુરાણી જગ્યાએ પાછા આવે છે. આકાશમાં આપણી મંદાકિની જેવી લાખો આકાશગંગાઓ છે. બહુ ચર્ચિત અને શોધ સીમામાં પડાયેલી એન્ડ્રોમેડા આકાશગંગા આપણાથી 20 લાખ પ્રકાશ વર્ષ દૂર છે. આકાશને સૌથી વધારે પ્રભાવિત કરનાર ક્વાસાર તારા આજ સુધીમાં 4 શોધી શક્યા છે. સૌથી નજીક જે છે તેનું અંતર 800 કરોડ પ્રકાશ વર્ષ માનવામાં આવ્યું છે. ત્યાં સુધી પહોંચવાનો કોઈ મનુષ્ય જો દાવો કરે અને રોકેટોના સહારે પ્રતિ કલાક 1000 માઇલની ઝડપે ચાલે તો એનું પૂર્ણાયુષ્ય 100 વર્ષ હોવા છતાં પણ 8 કરોડ જન્મ લેવા પડે. જો પાછું પણ વળવું હોય તો બીજા એટલા જ વર્ષ જોઈએ. આ અવિરત ગતિનો હિસાબ છે. વચ્ચે બળતણ, પાણી લેવા અથવા આરામ કરવાની જરૂર પડી તો સમય હજુ પણ વધારે લાગશે. આપણી મંદાકિનીની નજીકની બીજી આકાશગંગા દેવ્યાની એન્ડ્રોમેડા વધારે ચમકતી અને મોટી હોવાના કારણે સહેલાઈથી જ જોઈ અથવા જાણી શકાય છે. તો પણ એ એક આકાશગંગા પરિવારની સભ્ય છે. એનું પણ એક મંડળ છે અને 19 આકાશગંગાઓવાળો સમૂહ કોઈ અલ્પનીય અંતરવાળા મહાધ્રુવની આસપાસ પરિભ્રમણ કરે છે. એ ભ્રમણ પથ 35 લાખ પ્રકાશ વર્ષનો છે. અત્યાર સુધીના ખગોળ
વેક્ષણોથી 100 અબજ આકાશગંગાઓનું અસ્તિત્વ શોધવામાં આવ્યું છે. એ શોધ ચિત્રમાં ફક્ત 5 અબજ પ્રકાશ વર્ષોની જ સીમા પકડવામાં આવી છે, જ્યારે કે સમસ્ત બ્રહ્માંડનો વિસ્તાર એનાથી પણ કેટલાય ગણો વધુ છે. એવું માનવામાં આવે છે કે પદાર્થ જ્યારે અતિ ઘનીભૂત થઈ જાય છે ત્યારે તે ઉર્જાના રૂપમાં પરિવર્તિત થઈ જાય છે. એનો એક પૂરક સિદ્ધાંત એ પણ છે કે જ્યારે ઉર્જા વધારે ઘનીભૂત થાય છે ત્યારે પદાર્થના રૂપમાં પરિવર્તિત થઈ જાય છે. આત્યંતિક તાપમાન 100 કરોડ અંશ માનવામાં આવ્યું છે. જ્યારે પણ એટલી સ્થિતિઓ પહોંચતી હશે ત્યારે તેના ઠંડા થવાથી ફલશ્રુતિ પદાર્થ રૂપમાં થવા લાગે છે. એ જ સિદ્ધાંત અનુસાર બ્રહ્માંડના આદિ અને અંતનું કારણ શોધવામાં આવી રહ્યું છે. સમજવામાં આવી રહ્યું છે કે તાપમાનની વૃદ્ધિ વિકાસ વેળા છે અને તેના ચરમસ્તર સુધી પહોંચી ગયા પછી પણ જે ઢોળાવ આવે છે એને સ્થિરતા ઢળી જવું, વૃદ્ધાવસ્થા અથવા મરણની તૈયારી કહી શકાય છે. માનવી આયુષ્યક્રમની જેમ જ આ બ્રહ્માંડ પણ વધતું, ફેલાતું, સંકોચાતું, મૃત્યુ પામતું અને જન્મતું રહે છે. ગ્રહ નક્ષત્રોની બિરાદરીમાં નવા સભ્ય વધતા રહે છે અને જૂના સમાપ્ત થતા જાય છે. કેટલાકનો તો સર્વદા અંત આવી જાય છે અને તેઓ ફરી પાછા વાદળની રૂપમાં ફેરવાઈ જાય છે. અને કેટલાક એવા હોય છે કે જે અવસ્થા અસ્તવ્યસ્તતાની ચુંગાલમાં ફસાઈને પોતાની દુર્ગતિ કરે છે. કેટલાક નવા બાળકોની જેમ જન્મે છે અને કેટલાક પ્રેત પિશાચ બનીને ડરામણી અને વિનાશકારી પરિસ્થિતિઓ ઉત્પન્ન કરતા રહે છે. ઈસવીસન 1054માં કોઈ વિશાળ તારાઓનો વિસ્ફોટ જોવામાં આવ્યો. શુક્રથી પણ વધારે ચમકતો એક અનોખો તારો એકાએક આકાશમાં પ્રગટ થયો. તે એટલો ચમકદાર હતો કે દિવસમાં પણ સરળતાપૂર્વક જોઈ શકાતો હતો. આ ચમક કેટલાક સપ્તાહ સુધી રહી. ચીની જ્યોતિષોએ આ જાણકારીને સુરક્ષિત રાખી છે અને એનું કારણ કોઈ તારાનો વિસ્ફોટ માન્યો છે. એવા વિસ્ફોટોને સુપરનોવા કહેવામાં આવે છે. એનો ભંગાર વેરવિખેર થઈને આજે પણ એક નાના ગેસીય ગંધના રૂપમાં જોઈ શકાય છે. તે ક્રમશઃ ફેલાઈ જ રહ્યો છે. એવા વિસ્ફોટ આકાશમાં હંમેશા થતા રહ્યા છે. એના આધાર પર જૂનાનો અંત અને નવાનો જન્મ થતો રહે છે. હાર્વર્ડ સ્મિથસોનિયન સેન્ટર ફોર એસ્ટ્રોફિઝિક્સના મૂર્ધન્ય ખગોળ વિજ્ઞાનીઓની આપણી આકાશગંગાના કેન્દ્રમાં કેટલાક તારાઓ એવા મળ્યા છે જે દારૂડિયાની જેમ આમ તેમ લડખડાતા રહે છે અને બેઢંગી ચાલથી ચાલી રહ્યા છે. એવું લાગે છે કે એને કંઈ ઝટકી અથવા દબાવી રહ્યું છે. હાર્વર્ડનું કહેવું છે કે સંભવતઃ તે કોઈ બ્લેક હોલની પકડમાં આવી ગયા છે અને તે તેને ક્રમશઃ ખેંચતો ગળી રહ્યો છે. આ જ રીતે સિગ્નસ નક્ષત્ર સમૂહનો એક તારો છે જે આપણા સૂર્યથી લગભગ 20 ગણો મોટો છે. તે કોઈ બ્લેક હોલની પકડમાં આવી ગયો છે અને તે એના મોઢામાં પરાણે ઘૂસતો જઈ રહ્યો છે. આકાશમાં કેટલાય બ્લેક હોલ રહેલા છે. એમનું અસ્તિત્વ હોવા છતાં પણ તે દ્રષ્ટિગોચર થતા નથી કારણ કે એનો પદાર્થ વધારે સઘન છે. એ સ્થિતિમાં ગુરુત્વાકર્ષણ ચરમસીમા પર હોય છે. એટલું ચરમ કે પોતાની પરિધમાં કામ કરનારા પ્રકાશને પણ તે બહાર જવા દેતું નથી. પ્રકાશ જ એક એવો આધાર છે જેના સહારે બીજા ગ્રહ નક્ષત્રનું અસ્તિત્વ, સ્થાન અને ક્રિયાકલાપ જાણી શકાય છે. જોકે બ્લેક હોલ તરીકે ઓળખાતા તારાઓના પદાર્થ વધારે સઘન હોવાના કારણે પ્રકાશ બહાર જાય એવું બનતું જ નથી. એવી સ્થિતિમાં તેના અસ્તિત્વનું જ્ઞાન પણ કોઈને થઈ શકતું નથી. આપણી આજુબાજુ જ કોઈ નાના બ્લેક હોલ જે મોજૂદ છે તેના સંબંધમાં થોડીક પણ જાણકારી આપણે પ્રાપ્ત કરી શકતા નથી. આકાશની એ અંધારી ગુફાઓમાં ભરેલા પદાર્થોનો ભાર વધારે હોય છે. ત્યાંની એક ચમચીનો ભાર આપણી ધરતીના 20 કરોડ હાથીઓ જેટલો થાય છે. જ્યારે કોઈ તારો મૃત્યુ પામે છે ત્યારે એનું દ્રવ્ય સંકોચાતા એટલું સઘન થઈ જાય છે કે તે બ્લેક હોલના રૂપમાં ફેરવાઈ જાય છે. આ બ્લેક હોલ ક્યારેય એટલા વિશાળ અને એટલા સશક્ત હોય છે કે તેઓ પોતાના આકર્ષણ શક્તિથી નજીકના ગ્રહ તારકોને પણ ગળી જાય છે. એટલી વાર તેઓ કોઈ ગ્રહના કોઈ વિશેષ ભાગને પ્રભાવિત કરે છે અને તે ક્ષેત્રની વસ્તુઓને ખેંચીને પોતાની ખખડધજ જેવી જોડીમાં સમેટી લે છે. આપણી ધરતી પર બારમુડા ક્ષેત્રમાં એક એવો જ બ્લેક હોલ કામ કરતો મળી આવ્યો છે જે
એ ક્ષેત્રમાંથી પસાર થતા કેટલાક વિમાનો અને વાહનોને ગળી ચૂક્યો છે. પ્રસ્તુત બ્રહ્માંડની વિશાળતા અને વિચિત્રતાનો આ નાની જાણકારીઓ સાથે જ અંત આવતો નથી, પરંતુ શક્યતાઓ એટલી બધી છે કે એનું સાચું અનુમાન કરવામાં પણ માનવીની બુદ્ધિ અસમર્થ છે. વિજ્ઞાત સૃષ્ટિના આરંભમાં જે ગેસ વાદળના વિસ્ફોટની ચર્ચા થઈ છે તેને જ સમતુલ્ય એક બીજું પણ તેવું જ અપરિચિત ગેસ વાદળ આ વનિર્મિત બ્રહ્માંડની આજુબાજુ ભ્રમણ કરતું જોવા મળે છે. અનુમાન એ કરવામાં આવે છે કે તે પણ કોઈક દિવસ પોતાના વિસ્તાર એ જ રીતે કરશે જેવી રીતે આપણા એ વિજ્ઞાત મેઘે કોઈ સમયે કર્યું હતું. જો એમ થયું તો તેનાથી નવી સમસ્યાઓનો જન્મ થશે. આ સંદર્ભમાં એક નવું પ્રતિપાદન સોવિયત ખગોળ વિજ્ઞાનીઓએ કર્યું છે. તેમણે સુદૂર અંતરિક્ષમાં એક વિશાળ બાષ્પીય વાદળ જોયું. એ વિજ્ઞાત બ્રહ્માંડના પ્રારંભિક નિર્માણકાળના વિસ્ફોટ પહેલાંનું હતું. બિલકુલ તેના જેવું જ એ છે. આ વિજ્ઞાનીઓનું કહેવું છે કે સંભવતઃ મહાવિસ્ફોટ મૂળ દ્રવ્યના એક અંશનો જ થયો છે અને એટલાથી જ આપણા બ્રહ્માંડમાંથી ગતિશીલ નિહારિકાઓ તથા ગ્રહ નક્ષત્રોનો જન્મ થયો છે. બાકીનો અંશ હજુ પણ પોતાની આરંભિક સ્થિતિમાં મોજૂદ છે. તે સંકોચાઈ રહ્યો છે કે ફેલાઈ રહ્યો છે તે કહી નથી શકાતું. તે ઠંડુ કે ગરમ થઈ રહ્યું છે એની પણ ખબર નથી. બંને સ્થિતિમાં તે આપણી વર્તમાન ગતિવિધિઓના અંતિમ ચરણ સુધી પહોંચતા પહેલાં કોઈ મોટો ઉપદ્રવ ઊભો કરશે. ગરમ થઈ રહ્યું હશે તો 2.5 અબજ સેન્ટીગ્રેડ તાપમાન સુધી પહોંચતા ફાટી જશે અને તેવા જ એક નવા બ્રહ્માંડને જન્મ આપશે. જેવી રીતે આપણા પરિચય ક્ષેત્રમાં ધીરે ધીરે આવી રહ્યું છે, ત્યારે તે મહાવિસ્ફોટ આપણા વર્તમાન બ્રહ્માંડની સાથે ટકરાઈને એવી સ્થિતિ પેદા કરી શકે છે જેવી આપણા અન્ય સૌરમંડળના મંગળ અને બૃહસ્પતિની વચ્ચે પરિભ્રમણ કરતા ઉલ્કાખંડોની શૃંખલા બનીને વેરવિખેર સ્થિતિમાં ફરતા જોઈ શકાય છે. ઠંડા થવાથી અને સંકોચાવાની પ્રક્રિયા પણ ઓછી ખતરનાક નથી. તે પણ ચરમસીમા પર પહોંચતા નવા પ્રકારનું સંકટ ઉત્પન્ન કરે છે. એવું પણ બની શકે છે કે તે ઘણું દૂરગામી ગેસ વાદળ આપણા બ્રહ્માંડની નજીક આવી જાય અને પરિવારનો સભ્ય બનીને રહેવા લાગે. માનવીની સીમિત બુદ્ધિ સત્તાને આ બધી સ્પષ્ટતાની વિશાળ સંરચનાના મર્મોને સમજી શકવું અઘરું લાગે છે. તો પણ આપણે ક્રમશઃ સત્ય અને તથ્યો તરફ વધી જ રહ્યા છીએ. એ માર્ગ પર ચાલતા રહીને આપણે માત્ર સૃષ્ટિના રહસ્યોને જ નહીં પરંતુ સૃષ્ટાના સાનિધ્ય અનુગ્રહને પ્રાપ્ત કરી શકવામાં પણ સમર્થ થઈ શકીશું.